Good afternoon, students. Welcome back again. Today we are going to learn a new concept, right? You might have studied in standard 11, but again, if you have studied, we are going to repeat it. And if not, right, then please focus on the new topic because it is a guaranteed question which is being asked in the board exam. That is data analysis or graph interpretation, right? Both the terminologies are different, data analysis and graph interpretation, but the answer would be the same, right? The question may be in the form of data analysis as the question may be, or maybe the question may be again in the form of graph interpretation, right? So you don't have to get confused between data analysis and graph interpretation, right? It is one and the same. The terminologies are different, but the way that you need to write the answer will be the only one, right? એટલે બંને એક જ કોન્સેપ્ટ છે, રાઈટ? અલગ-અલગ કોન્સેપ્ટ્સ નથી. એટલે ઘણીવાર એક્ઝામમાં ક્વેશ્ચનમાં એવું પૂછે ડેટા એનાલિસિસ, ઘણીવાર ક્વેશ્ચનમાં એવું પૂછે ગ્રાફ ઇન્ટરપ્રિટેશન, રાઈટ? તો ટર્મિનોલોજીસ અલગ છે, બટ એનો મતલબ તો એક જ છે, રાઈટ? ગ્રાફ એટલે શું? તમે જે ગ્રાફ પેપરમાં ગ્રાફ ડ્રો કરતા હોય સ્ટેટિસ્ટિક્સમાં, રાઈટ? એ તો ગ્રાફ ઇન્ટરપ્રિટેશન, રાઈટ? તેને તમે ઇન્ટરપ્રેટ કરીને તમે એનું કન્ક્લુઝન લખો છો, એના પોઈન્ટ્સ લખો છો, રાઈટ? તો અહીંયા બી એવું જ છે. અહીંયા તમને એક ડેટા આપેલો છે, એના એનાલિસિસ કરેલા છે, તો એ જ વસ્તુ તમારે તમારા પોઈન્ટ્સમાં લખવાની રહેશે, રાઈટ? 4 to 5 માર્ક્સ અગેન આ ક્વેશ્ચન છે, રાઈટ? ઇટ મે બી 4 or 5 માર્ક્સ, રાઈટ? બહુ જ સિમ્પલ કોન્સેપ્ટ છે. આ કોન્સેપ્ટની અંદર કંઈ જ નથી. જે વસ્તુ ક્વેશ્ચનની અંદર આપેલી છે એના પોઈન્ટ્સ બનાવીને લખવાના રહેશે. ધેટ ઇઝ યોર ડેટા એનાલિસિસ. ધેટ ઇઝ યોર ડેટા એનાલિસિસ, રાઈટ? તમે સ્ટેટિસ્ટિક્સ કરો છો, રાઈટ? યુ ઓલ આર અવેર વિથ ધ સ્ટેટિસ્ટિક્સ. એમાં ગ્રાફ આવતા હશે, રાઈટ? તે ગ્રાફ ડ્રો થઈ જાય, રાઈટ? પછી તમે કેવું એનું એનાલિસિસ લખો છો, આટલા પર્સન્ટેજમાં આટલો ડિફરન્સ છે, ઓલ ધેટ થિંગ, રાઈટ? સો યુ ઇન્ટરપ્રિટ ધ ગ્રાફ ઓર યુ ઇન્ટરપ્રિટ ધ ડેટા વિચ યુ આર ડ્રોન ઓન ધ ગ્રાફ, રાઈટ? એ જે તમે પોઈન્ટ્સ બનાવીને લખો છો ધેટ ઇઝ નોન એઝ ગ્રાફ ઇન્ટરપ્રિટેશન ઓર ડેટા એનાલિસિસ. તો એ જ વસ્તુ તમારા ઇંગ્લિશ સબ્જેક્ટની અંદર છે. The same concept has been introduced in this language also, right? So as you know simplify the same rules in statistics, right? એક ચાર્ટ હોય, ગ્રાફમાં તમે ડ્રો કરો છો એ ચાર્ટ પેપર ઉપર, રાઈટ? પછી તમે એનાલિસિસ કરો છો, એ જ વસ્તુ તમારે અહીંયા કરવાની. as simple as that. You all are common students, you might be aware, right, of all this concept. છતાંય, right, કેવી રીતે કરવાનું છે? કેટલાકને આવડે છે, કેટલાકને નથી આવડતું, right? But still we'll do it, and those students who have no idea what it is, please focus over here, right? એક જ ક્વેશ્ચન છે એટલે તમને આઈડિયા આવી જશે, રાઈટ? કેવી રીતે તમારે ચાર્ટ અથવા ડેટા એનાલિસિસ કરવાનું રહેશે, રાઈટ? So please focus over here. It will only take 10 to 15 minutes. Okay, so let's begin. એક ક્વેશ્ચન આપેલો છે, રાઈટ? ધ કોન્સેપ્ટ ઇઝ ડેટા એનાલિસિસ ઓર ચાર્ટ ઇન્ટરપ્રિટેશન, રાઈટ? 4 to 5 માર્ક્સ. અગેન રિપીટ કરું છું, 4 થી 5 માર્કનો ક્વેશ્ચન હશે બોર્ડની અંદર. આવો એક ક્વેશ્ચન છે, ફોર એક્ઝામ્પલ બોર્ડમાં પૂછાય. સ્ટડી ધ ચાર્ટ એન્ડ ઇન્ટરપ્રિટ the data into 6 to 7 sentences, right? એક ચાર્ટ આપેલો છે, એ ચાર્ટને સ્ટડી કરો અને 6 to 7 સેન્ટેન્સની અંદર તમે પોઈન્ટ્સ બનાવો, રાઈટ? હવે તમે ચાર્ટ જુઓ છો, તેમાં બધી વસ્તુ આપેલી છે. જો અહીંયા યર્સ આપેલા છે, 1981, 1991, 2001 and 2011. 4 decades, right? 4 decades અહીંયા આપેલા છે અને આપેલું છે 0 to 90 આપેલું છે, રાઈટ? હવે ક્વેશ્ચનની અંદર શું લખેલું છે? લિટરસી રેટ ફોર 4 decades in India. 4 દશકાઓની અંદર, રાઈટ, લિટરસી રેટ ઇન્ડિયામાં કેટલો છે, કેવી રીતે છે, એ આ પર્ટિક્યુલર ચાર્ટમાં આપેલું છે. સો ધીસ લાઇન જે આ ક્રોસ છે, ધેટ રિપ્રેઝન્ટ્સ ધ મેન, ધ બ્લેક વન રિપ્રેઝન્ટ્સ ધ વુમેન, એન્ડ ધ થર્ડ વન ઇઝ ધ ટોટલ. ધ થર્ડ વન ઇઝ ધ ટોટલ, રાઈટ? જે બ્લુ થી ક્રોસ કરેલા છે એ મેન છે, જે બ્લેક થી કલર કરેલું છે, રાઈટ, સ્ટ્રાઇપ્સ છે, તો આખું સોલિડ છે, રાઈટ? So that is women. And the third chart, that is the third bar graph or the particular chart that has been there, that is the total. That is the total. તો 4 વર્ષના આવા ત્રણ ચાર્ટ્સ આપેલા છે. One is men, second one is women, third one is total for the year 1981. Then 1991, again men, again women, again total, right? Again 2001, men, women and total, right? And again 2011, men, women and total. બધી વસ્તુ ચાર્ટની અંદર આપી દીધી છે. એનાલિસિસ પણ આપી દીધું છે. કેટલા પર્સન્ટેજ છે? 56% એ બી ક્વેશ્ચનની અંદર આપ્યું છે. 56% છે, 29% છે, 43% છે ફોર ધ યર 1981. 1991 માં 64% છે, 39% છે અને ટોટલ છે 52%. આ શેના 52% છે? લિટરસી રેશિયો, રાઈટ? ક્વેશ્ચનની અંદર જો નીચે આપેલું છે
literacy rate for 4 decades, right? એટલે literacy એટલે education level વધતું ગયું છે, that is known as the literacy rate. તો પછી એવી જ રીતે 2001 એમાં મેનમાં 75% છે, વુમેનમાં 53% છે અને ટોટલ એવરેજ થાય છે 64. એવી જ રીતે 2011 માં મેનમાં 82% છે, વુમેનમાં 65 છે અને ટોટલ થાય છે 74. that is the average, right? તો આ બધી વસ્તુ ક્વેશ્ચન ની અંદર જ આપેલી છે, રાઈટ? હવે તમે ચાર્ટ જો મેન વુમેન ટોટલ આપી દીધું છે, પર્સન્ટેજ આપી દીધા છે, શેનો ચાર્ટ છે તો કે લિટરેસીનો ચાર્ટ છે, એ બધી વસ્તુ ક્વેશ્ચન ની અંદર છે. હવે તમારે આ વસ્તુ પોઈન્ટ બાય પોઈન્ટ તમારે લખતા જવાનું છે. સ્ટેટિસ્ટિક્સમાં તમે શું કરો છો, હવે ગ્રાફ દોરો છો ને, રાઈટ? એક ગ્રાફ પેપર એના ઉપર તમે આવો ગ્રાફ દોરો છો અને પછી એ ગ્રાફ દોર્યા પછી તમે નીચે એના પોઈન્ટ્સ લખો છો, રાઈટ? તો આવો ગ્રાફ તમને રેડીમેડ આપી દીધો હશે, રાઈટ? ઇન ધી ફોર્મ ઓફ ક્વેશ્ચન, in the form of question, right? તમારું જે ક્વેશ્ચન પેપર હશે એની અંદર આવો પર્ટિક્યુલર ગ્રાફ આપી દીધો હશે, ડેટા બી બધું આપી દીધો હશે, રાઈટ? તમારે ખાલી પોઈન્ટ્સ લખવાના છે. તો બહુ ઈઝી કોન્સેપ્ટ થઈ ગયો, રાઈટ? બધો ડેટા છે, ગ્રાફ ડ્રો કરેલો છે, એના રિલેટેડ ક્વેશ્ચન છે એ આપી દીધું છે, તો તમારે ખાલી એના પોઈન્ટ્સ લખવાના છે. તો ઘણી બધી રીતે એના પોઈન્ટ્સ લખાય છે, રાઈટ? યુ કેન રાઇટ પોઈન્ટ્સ બાય યોર ઓન ઓલ્સો, રાઈટ? કેવી રીતે સમજાવવું, બટ જનરલી 5 માર્ક્સનો ક્વેશ્ચન છે, રાઈટ? ખાસ ધ્યાન રાખજો, ઇટ વિલ ટેક લોટ ઓફ ટાઈમ, રાઈટ? હવે કેટલાક લોકોને ગ્રાફ અથવા જે ડેટા એનાલિસિસ છે એ બહુ ઇઝીલી સમજાઈ જાય છે, રાઈટ? અને કેટલાક લોકો પોઈન્ટ બાય પોઈન્ટ લખવા જાય છે. તો ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે પોઈન્ટ બાય પોઈન્ટ લખવા જાઓ, રાઈટ, તો એમાં તમારો ટાઈમ વેસ્ટ થશે, રાઈટ? સો તમે કેવી રીતે ડેટા એનાલિસિસ કરશો, એના પોઈન્ટ્સ કેવી રીતે બનાવશો? સો ધેર ઇઝ અ સિમ્પલ વે, રાઈટ? બંને કોન્સેપ્ટ સાચા છે, બંને કોન્સેપ્ટ શીખવાડીશ. બે રીતે ડેટા એનાલિસિસ થઈ શકે, રાઈટ? ઇન્ડિવિડ્યુઅલ યરનું તમે ડેટા એનાલિસિસ પણ કરી શકો અને એવરેજ બધાનું એક સાથે પણ ડેટા એનાલિસિસ કરી શકો, રાઈટ? જ્યારે તમે એક સાથે બધાનું ડેટા એનાલિસિસ કરશો અને એના પોઈન્ટ્સ લખવા જશો, when you will start writing the points, right, it will take less time, plus your concept would be the same. તમે જે કહેવા માંગો છો that would be the same only, right? So how will you write down the points over here? So this is the graph interpretation. So point number 1, ખાસ ધ્યાન રાખવાનું, ડાયરેક્ટ સીધું કન્ક્લુઝન ઉપર આવવાનું રહેતું નથી, ડાયરેક્ટ તમારે પોઈન્ટથી સ્ટાર્ટ કરવાનું રહેતું નથી. સો whenever you begin with the answers, right, the first point should be the above cluster bar. આ એક છે એ ક્લસ્ટર બાર છે, right? The above cluster bar diagram gives us the literacy rate of 4 decades, right? પહેલો પોઈન્ટ તમારો આ હોવો જોઈએ જે ક્વેશ્ચનની અંદર આપેલો છે, રાઈટ? તો તમે શું એનાલિસિસ કરો છો? વોટ આર યુ રાઇટિંગ ઇન ધી ફોર્મ ઓફ પોઈન્ટ્સ? તમે પોઈન્ટ્સમાં શું લખ્યું, રાઈટ? તો સીધું આપણે એનાલિસિસ નથી કરવાનું, we don't need to do the direct analysis. The first point when you start writing, right, it should be related to the literacy. એટલે જ્યારે કોઈ બી રીડર, ધેટ મીન્સ જે બોર્ડમાં તમારું પેપર ચેક કરતો હોય અને એ રીડ કરે તો એને તરત ખબર પડી જશે, ઓ સ્ટુડન્ટ્સ આ વેરી સ્માર્ટ, એને તો પહેલો કોન્સેપ્ટ એકદમ ક્લિયરલી લખ્યો છે, that it is the literacy rate of 4 decades. This is smartness. 10 માંથી out of 10, 5 to 6 students શું કરે? In the year 1981 this is this and this analysis is this. In the year 1991 men literacy ratio is this and women literacy ratio is this. In the year એ રીતે બી લખી શકાય, પણ એમાં શું છે, રાઈટ? that doesn't shows your smartness, right? આપણે થોડા બીજા કરતા અલગ થવાનું છે. We need to be a little bit more smart. So when you start writing the points, the first point should be the above cluster bar diagram. That means the above bar diagram gives the literacy rate. So 4 decades 4 દશકાનું literacy rate બતાવે છે. પહેલો પોઈન્ટ એવી રીતે લખવાનો એટલે રીડરને ઇમ્પ્રેસિવ લાગે તમારું રાઇટિંગ, because it is all about your handwriting, it is all about your presentation. એને ખબર નથી કે તમે સ્કૂલમાં ફર્સ્ટ રેન્ક કરશો કે લાસ્ટ રેન્ક કરશો. He will decide everything on the basis of your handwriting and the way you represent in the paper, right? એવા એના પાસે હજારો પેપર આવતા હશે, બટ તમારું પ્રેઝન્ટેશન, તમારા જે રાઇટિંગ્સ છે, દેટ મીન્સ કેવી રીતે તમે લખો છો, દેટ ઇઝ વોટ ઇટ મેટર્સ. તો આપણે થોડુંક સ્માર્ટ રીતે લખવાનું છે, રાઈટ? So this is the first point that you have to write, that is the above bar diagram gives us the literacy rate of 4 decades. That is the first point, number 1. Point number 2, the graph also shows literacy rate of men and women and the total, right? ગ્રાફની અંદર બીજી શું વસ્તુ છે, એનો લિટરસી રેટ છે, તો કે મેન વુમેન અને ટોટલ. તો આપણે બીજો પોઈન્ટ એ બી લખી દીધો, રાઈટ? કે ભાઈ જે પર્ટિક્યુલર ગ્રાફ છે અથવા જે ચાર્ટ છે એમાં જે ગ્રાફની અંદર એનાલિસિસ છે, that is related to men, women and the total literacy rate. That would be your point number 2. Point number 3, the literacy rate increases from 43 to 74%. From 43
to 74%, right? જો ટોટલ જો આ મેન છે, આ બ્લેક વુમન છે અને આ થર્ડ વન છે એ ટોટલ છે. તો એવી રીતે મેન વુમન ને ટોટલ. તો સૌથી પહેલા આપણે ટોટલ એનાલિસિસ કર્યું કે ભાઈ ટોટલ એનાલિસિસમાં ફ્રોમ ધ યર 1981 to the year 2011. તો 1981 માં 43% હતું અને 2011 માં કેટલું થઈ ગયું 74%. So that is the literacy rate increases from 43 to 74% in women from the year 1981 to 2011, right? So એ રીતે તમે સીધું પોઈન્ટ્સ લખી શકો છો. સેકન્ડ પોઈન્ટ, the literacy rate increases from 56 to 82% in men from the year 1981 to 2011. 1981 to 2011. જો મેં શું કર્યું છે આખા વર્ષનું સીધું એનાલિસિસ કરીએ, રાઈટ? 1981 થી લઈને 2011 આખું એનાલિસિસ કરીને એક જ પોઈન્ટ ની અંદર કે ભાઈ 56 હતું તો ત્યાંથી 82 થઈ ગયું, 29 હતું તો 65 થઈ ગયું અને 43 હતું તો 74 થઈ ગયું, રાઈટ? ફ્રોમ 1981 to 2011. So 43 to 74, 56 to 82 and 29 to 65 or 64 in the total numbers. So we can easily say that the literacy ratio has gone up in men women, in the men and women, right? આવી રીતે તમે એનાલિસિસ કરી શકો છો. This saves your time. This saves your time, right? It depends on the timings, right? કારણ કે આ બધા સેક્શન ડી અથવા ઈ માં પૂછાય છે એટલે આપણી પાસે છેલ્લે કેટલો ટાઈમ છે આપણને ખબર નથી. તો જ્યારે સમય ન હોય, when you are lacking time, આ 5 માર્કનો ક્વેશ્ચન છે, રાઈટ? અને તમારે 6 to 7 લાઇન્સ જ લખવાની એટલે એક લાઈનનો એક માર્ક તમે એવરેજ ગણો તો બી સાચી વસ્તુ છે, રાઈટ? ઇટ્સ એન કરેક્ટ થિંગ. So you have to write it very smartly, right? This is the first way you can write it down, right? This is the first way you can write it down. આખું એનાલિસિસ કરી નાખો પહેલાથી છેલ્લા વર્ષ. It will save your time. It will save your time, right? So this is smartness. This is smartness. કારણ કે ક્વેશ્ચન ની અંદર ક્યાંય એવું સ્પેસિફિક નથી કીધું કે એવરી યર નું એનાલિસિસ કરો, રાઈટ? આ વસ્તુ સમજજો. Every year નું એનાલિસિસ ક્યાંય ક્વેશ્ચન ની અંદર એવું કીધેલું નથી. તો what we have to do is when we are analyzing, so we analyze from the first to the last. કે ભાઈ મેન માં 56 છે તો લાસ્ટ મેન 2011 માં કેટલો લિટરસી રેશિયો છે તો કે 82% છે. વુમેન માં ફોર એક્ઝામ્પલ 29 છે તો પછી લાસ્ટ યર માં કેટલો છે તો કે 65% છે. પછી ટોટલ સપોઝ 43% છે 1981 માં તો 2011 માં કેટલું છે તો કે 74% છે. So from the following chart we can analyze that the literacy ratio of men, women and the total literacy ratio on an average has constantly increased. This is how you can analyze the data, right? This is the correct way to analyze the data. It will save your time. It will save your time. There is one more method. There is one more method, but it will take a lot of time and એમાં points ઘણા બધા વધી જશે, right? એ એવી મેથડ છે જેમાં તમે યર બાય યર ઇન્ટરપ્રિટેશન કરો છો, યર બાય યર, રાઈટ? એમાં ઘણા બધા પોઈન્ટ્સ થઈ જશે અને ઘણી બધી મહેનત વધી જશે. ફોર એક્ઝામ્પલ, રાઈટ? 1981 આ ફોર એક્ઝામ્પલ, લેટ અસ સે ફોર એક્ઝામ્પલ મેનમાં 56 છે, વુમેનમાં 29 છે અને એવરેજ 43 છે. તો તમે એવી રીતે ડેટા એનાલિસિસ કરી શકશો ફ્રોમ ધી પર્ટિક્યુલર ચાર્ટ ઇન ધ યર 1981 ટુ યર 1991. તો તમે પહેલા આ બેનું એનાલિસિસ કરશો, રાઈટ? આ બેનું એનાલિસિસ થશે પછી તમે આ બેનું એનાલિસિસ કરશો, પછી આ બેનું એનાલિસિસ થશે પછી તમે આ બેનું એનાલિસિસ કરશો અને આ બેનું એનાલિસિસ થશે પછી તમે ઓવરઓલ એવરેજ કાઢશો કે ભાઈ ચારેયનું એનાલિસિસ કરવાથી એવી ખબર પડે છે કે 1981 થી લઈને 2011 સુધી લિટરેસી રેશિયો કોન્સ્ટન્ટલી ઇન્ક્રીઝ થયો. તો એના બધા સબ પોઈન્ટ્સ વધી જશે. લેટ અસ સે ફોર એક્ઝામ્પલ ઇન ધ યર 1981 the literacy ratio of men is 56%. So in the year 1991 the literacy ratio of men is 64%. So we can say that in the year 1991 the literacy ratio of men is increased. આ એક પોઈન્ટ. બીજો પોઈન્ટ, in the year 1981 the literacy ratio of women is 29%. In the year 1991 the literacy ratio of women is 39%. So from the particular chart of 1981 to 1991 the literacy ratio has increased in women also. પછી એવી જ રીતે ટોટલ in the year 1981 the literacy ratio is on an average 43%. And in the year 1991 the literacy ratio on an average is 52%. So we can say that from 1981 to 1991 the literacy ratio has increased. આ તમારો એક પોઈન્ટ છે. એવી જ રીતે બીજો પોઈન્ટ 1991 to 2001 same. In the year 1991 the literacy ratio of men is 64%. તો અહીંયા એવી જ રીતે 75%. પછી સેકન્ડ the literacy ratio of women is 39%.
So I have 53%. So we can say that the literacy ratio has increased. Again 1991, the total literacy ratio is 52%. So here it is 64%. So again we can say that the literacy ratio from compared from the year 1991 to 2001 has increased. આ તમારો બીજો પોઈન્ટ. આટલું બધું લખશો ત્યારે તમારો એક પોઈન્ટ થશે. પછી એ જ રીતે ત્રીજો 2001 થી 2011 સુધી men 75%, poor year 82%. So we can say that the literacy ratio has increased. Women 53%, year 65%. So we can say that the literacy ratio has increased. And third 64% to 74%. So again we can say that on an average the total literacy ratio has increased from the year 2001 to 2011. આટલું જ્યારે લખશો તે તમારો ત્રીજો પોઈન્ટ થશે. અને ત્રણેય પોઈન્ટ એનાલાઇઝ કર્યા પછી પાછું તમારે ઓવરઓલ એનાલિસિસ કરવાનું. So from the following particular chart we can say that the ratio, that is the literacy ratio from the year 1981 of men has increased from 56 to 82%. For example, and of women has increased from 29 to 65%. And the total average of literacy ratio from the year 1981 to 2011 has increased from 43 to 74%. Right? આટલું બધું જ્યારે તમે લખો ને ત્યારે તમારું ચાર્ટ એનાલિસિસ પૂરું થાય. Right? This is the second method. This is the second method. First method આપણે શું કર્યું? સીધું ઓવરઓલ એનાલિસિસ કરી નાખ્યું 81 થી લઈને 2001 મેન વુમન અને ટોટલ. Right? It will save your time. It will save your time. કારણ કે ક્વેશ્ચન ની અંદર શું કીધેલું છે? સ્ટડી the chart and interpret the particular chart in 6 to 7 sentences. So on an average 1 2 3 4 5 and 6 points થઈ ગયા. ફર્સ્ટ થી લઈને લાસ્ટ સુધીનું એનાલિસિસ કરી દીધું. રાઈટ? હવે વિચાર કરો તો એક એક યરનું એનાલિસિસ કરવા દો તો કેટલા બધા પોઈન્ટ્સ થશે. એક એક યરના મેન, એક એક યરના વુમેન, એક એક યરનું ટોટલ એવરેજ. પછી પાછું બીજા યરનું મેન, બીજા યરના વુમેન, બીજા યરનું ટોટલ એવરેજ. થર્ડ યરના મેન, થર્ડ યરના વુમેન ને થર્ડ યરનું ટોટલ એવરેજ. અને પાછું છેલ્લે ઓવરઓલ એનાલિસિસ ફ્રોમ 1981 ટુ 2011. પાછા એના પોઈન્ટ્સ અલગ. તો આટલા બધા પોઈન્ટ્સ બનાવે એની કરતાં મેથડ નંબર 1 જે છે એ જ સીધી આપણે એપ્લાય કરી દેવાની. જ્યારે આવો કોઈ બી ક્વેશ્ચન આવે આપણે સીધું ઓવરઓલ એવરેજ એનાલિસિસ કરી નાખવાનું કે ભાઈ 1981 માં મેનનો લિટરેસી રેશિયો ફોર એક્ઝામ્પલ 56 હતું તો 2011 82% થઈ ગયું. એના ઉપરથી આપણે એવું એસ્યુમ કરી શકીએ છીએ that the literacy ratio is increasing. એવી જ રીતે વુમેનનું છે કે ભાઈ 29% હતું તો 65% થઈ ગયું. So we can say that the literacy ratio is increasing. એક એક્ઝામ્પલ આપો. રાઈટ? થર્ડ વન 43% total average employment ratio છે, literacy ratio છે. So in the year 1981 the literacy ratio is 43% and that has increased to 74%. Right? So this is also a correct method, but this will save your time. This will save your time. This is an easy way to analyze any chart. તમે individual year નું બી કરી શકો છો. That is also a correct method, but it will take a lot of time. It will take a lot of time, right? It's a 5-mark question, 5-mark question, right? And it's a very easy way to analyze the particular chart. આખા વર્ષનું ઇન્ડિવિડ્યુઅલ એનાલિસિસ કરવું એની કરતાં એવરેજ સીધું ચાર્ટનું એનાલિસિસ કરી ફ્રોમ 1981 ટુ 2011 between men, women and total અને પછી આપણે ઓવરઓલ સ્ટેટમેન્ટ મૂકી દેવાનું. So we can easily say that the literacy ratio has gone up in the year from 1981 to 2011 in men, in women as well as on a total average literacy ratio. Finished. Right? This is what data analysis does. Right? Individual કરવાનું રહેતું નથી. If you want you can do it, but that depends upon the time. So I would advise you to go for this concept. Right? This will save your time plus આમાં માર્ક્સ પણ નહીં કપાય. રાઈટ? અને બીજી સ્માર્ટનેસ આપણે શું યુઝ કરીએ છીએ? પહેલા બે પોઈન્ટ્સ આપણે એકદમ હાઇલાઇટ કરી દીધા છે કે ભાઈ સૌથી પહેલો જે ડાયાગ્રામ છે એ શેનો છે? તો કે લિટરેસીનો છે. that represents of 4 decades. Second point also shows the literacy rate of men, women and total. So that is a kind of little bit of smartness in the way we are writing in the form of chart, we are explaining in the form of points. So that is again your smartness. So this is a correct or a smart way to get 5 out of 5 or 4.5 out of 5. Right? Or 4 out of 5. That depends on your writing. Right? How do you analyze the chart? કારણ કે આપણે એમ વિચારવાનું, we have to think in that way. The person who is checking the paper, it's not the only paper of yours who is he or she is checking. Right? એની પાસે તમારે એકનું પેપર નથી, એની પાસે એક બંચ હશે પેપર ચેક કરવા. Right? So he won't be interested in reading all the points very deeply. Right?
અને પછી ઘણીવાર શું થાય, બહુ બધા પોઈન્ટ્સ ડીપલી લખ્યા હોય ને એટલે હેન્ડરાઇટિંગમાં ક્યાંક પાછું આગું પાછું થઈ જાય, ક્યાંક એરર આવી જતી હોય, રાઈટ, ક્યાંક મિસ્ટેક થઈ જતી હોય. 1991 અને 2001 ની જગ્યાએ ભૂલથી 2011 લખાઈ જાય ઇન્ડિવિજ્યુઅલ એનાલિસિસ કરતા હોય. So there are chances where you can make mistakes in when you go for individual analysis. So it would be an easy concept for you if you analyze from the year 1981 to the year 2011. So that will make your particular graph concept analysis easy, and you will get good marks also, right? If you have any questions, sir, if you have any questions, so we'll start with chapter number 1.